હેલો ફ્રેન્ડ્સ, ક્રિએટિવ ટીચિંગ યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે આપણે 2022ની ચર્ચિત મહિલાઓ વિશે વાત કરવાના છીએ. એટલે કે આ લેક્ચરમાં જે પણ મહિલાઓની ચર્ચા 2022માં થઈ છે તેની વાત કરવાના છીએ. અને આ લેક્ચર કરંટની દ્રષ્ટિએ અને એક્ઝામની દ્રષ્ટિએ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થાય એવો છે. તો ચાલો આજનો લેક્ચર ચાલુ કરીએ. એ પહેલા જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આવેલો બેલ આઇકોન ક્લિક કરી દેજો જેથી આવનારા આવા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજનો ટોપિક ચાલુ કરીએ. તો પહેલા જ જોઈએ સીબીની પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ બની છે. એટલે કે સીબીની પ્રથમ મહિલા અધ્યક્ષ માધવી પુરી બની છે. 15 ફેબ્રુઆરી 2022 ના રોજ સંધ્યા મુખર્જીનું નિધન થયું તે કોણ હતા. એટલે કે 15 ફેબ્રુઆરી 2022 ના રોજ જે સંધ્યા મુખર્જીનું નિધન થયું તે એક ગાયક હતા. ભારતની સ્વર કોકિલા તરીકે કોણ જાણીતું છે. તો ભારતમાં સ્વર કોકિલા તરીકે લતા મંગેશકર જાણીતા છે, જેમનું હાલમાં જ નિધન થયું છે. મહારાષ્ટ્રની મધર ટેરિસા કોને કહેવામાં આવે છે. તો મહારાષ્ટ્રની મધર ટેરિસા સિંધુ તાઈને કહેવામાં આવે છે. પછી વાત કરીએ તો આઈસીસી મહિલા ક્રિકેટ ઓફ ધી ઇયરનો પુરસ્કાર કોને મળ્યો છે. તો આઈસીસી મહિલા ક્રિકેટ ઓફ ધી ઇયરનો પુરસ્કાર સ્મૃતિ મંદાનાને મળ્યો છે. ભારત રત્ન બાબા સાહેબ આંબેડકર પુરસ્કાર 2022 કોને આપવામાં આવ્યો. તો ભારત રત્ન બાબા સાહેબ આંબેડકર પુરસ્કાર 2022 એ હર્ષાલી મલ્હોત્રાને આપવામાં આવ્યો છે. ઓસ્ટ્રેલિયન ઓપનર 2022 મહિલા સિંગલનો ખિતાબ કોને જીત્યો છે. તો ઓસ્ટ્રેલિયન ઓપનર 2022 મહિલા સિંગલનો ખિતાબ શિવાંગી સિંહે જીત્યો છે. ભારતીય એથ્લેટિક હિમા દાસે કયા રાજ્યના ડીએસપી બન્યા છે. તો ભારતીય એથ્લેટિક હિમા દાસ એ અસમ રાજ્યના ડીએસપી બન્યા છે અને હિમા દાસને ઢીંગી એક્સપ્રેસ તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે આ યાદ રાખજો, એક્ઝામની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ સાબિત થશે કે હિમા દાસને બીજા કયા નામે ઓળખવામાં આવે છે. તો હિમા દાસને બીજા ઢીંગી એક્સપ્રેસ તરીકે ઓળખવામાં આવે છે. અને હિમા દાસ એ કયા રાજ્યના ડીએસપી બન્યા છે. તો તે અસમ રાજ્યના ડીએસપી બન્યા છે. પછી આગળ વાત કરીએ, વેઇટ લિફ્ટિંગ મીરા ચાનુ કયા રાજ્યના એસપી પદ અપાયું છે. તો વેઇટ લિફ્ટર મીરા ચાનુને મણિપુર રાજ્યનું એસપી પદ અપાયું છે. જ્યારે મીરા ચાનુની વાત કરીએ તો તેમને ટોક્યો ઓલિમ્પિક 2020 સિલ્વર મેડલ જીત્યો હતો અને તે પણ 49 કેજીમાં. આ યાદ રાખજો, એક્ઝામમાં પૂછાઈ શકે તેવું છે. ઓઇલ એન્ડ નેચરલ ગેસ કંપની કોર્પોરેશન લિમિટેડ એટલે કે ઓએનજીસીના અધ્યક્ષ કોણ બન્યા છે. તો ઓઇલ એન્ડ નેચરલ ગેસ કોર્પોરેટ લિમિટેડ એટલે કે ઓએનજીસીના અધ્યક્ષ અલકા મિત્તલ બન્યા છે. આ સાથે જ આજનો લેક્ચર પૂરો કરીએ છીએ. જો તમને વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, અન્ય ગ્રુપમાં શેર કરજો અને જો તમે મારી ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલો બેલ આઇકોન ક્લિક કરી દેજો જેથી આવનારા આવા જ વિડીયોની પહેલી નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. તો થેન્ક યુ વોચિંગ ફોર માય